हेलो स्टूडेंट्स, आई होप आप सब अच्छे होंगे और आपकी ऑनलाइन स्टडी भी अच्छी चल रही होगी और आप समय से होमवर्क सबमिट कराओ और स्टडी करो, ऐसा मैं सोचती हूँ कि आप सब करते ही होंगे। कि आप सब तो टेंथ में हो तो आपको तो ज़्यादा वर्क करना ही पड़ेगा और अच्छे से तैयारी करो और सारे सब्जेक्ट का होमवर्क भी समय से सबमिट कराओ। तो आपने मित्रों 8 लेसन समझा था, आज आप 9मा काव्य की बात करिए छे कि जेनु शीर्षक छे हाथ मेळवीए, एना कवि छे निरंजन भगत। निरंजन नरहरि भगत नो जन्म अमदाबाद में थयो हतो अने तेमनो जन्म 19/5/1926 मां थयो हतो। तेमने घणो बधुं साहित्य सर्जन पण कर्युं छे अने एमना साहित्य सर्जनना उपलक्ष्य मां તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે। તેમના સાહિત્ય સર્જન વિશે વાત કરીએ તો છંદોલય, કિન્નરી અને અલ્પવિરામ એ તેમના કાવ્ય સંગ્રહ છે। આ ત્રણેયના કાવ્યો ભેગા મળીને એમણે કાવ્ય સંગ્રહ બનાવે છે, છંદોલય તેનું નામ છે અને આ આપણું કાવ્ય એનો પ્રકાર છે ઉર્મી કાવ્ય। તમને લેખક અને का प्रकार खबर होवो जोईए। तो आनो प्रकार छे उर्मी काव्य अने आ उर्मी काव्य सेमती लेवामां आव्युं छे, आवो प्रश्न पण पूछाय छे। तो तमारे खास याद राखवानुं के आ उर्मी काव्य छंदोलय काव्य संग्रहमांथी लेवामां आवे छे। छंदोलय आ कविनो काव्य संग्रह छे। काव्य संग्रह एटले के बधा ज काव्य भेगा करीने एना संग्रह करीने બનાવવામાં આવે એને કાવ્ય સંગ્રહ કહેવાય અને એમાંથી આપણા આ સિલેબસમાંથી આ કાવ્ય લેવામાં આવ્યું છે। તો આપણે મિત્રો વાત કરીએ કે ઉર્મી કાવ્યની વાત, કે ખાસ યાદ રાખવાનું કે છંદોલયમાંથી લેવામાં આવ્યું છે અને તેના લેખક નિરંજન ભગત। અને આ કાવ્યમાં આપણે ખાસ જોઈએ કે આપણે હૃદયના ભાવનું અને એનું સંવેદનની વાત કરવામાં આવી છે। હાથ મેળવીને એટલે કે લેખક શું કહે છે, ખાલી શું માંગે છે, હાથ માંગે છે। હાથ મેળવીએ એટલે આપણે એકબીજાનો હાથ મેળવીને એટલે કે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરીને આપણે આગળ વધીએ। હંમેશા એકબીજા પ્રત્યે કેવો ભાવ હોવો જોઈએ, મૈત્રી ભાવ હોવો જોઈએ। તો કવિ શું માંગે છે, શું કહે છે, લાવો તમારો હાથ મેળવીએ, કહું છું હાથ લંબાવે। એટલે કવિ કહે છે કે હું ખાલી શું માંગુ છું, તમારો હાથ માંગુ છું। કેમ માંગુ છું, કે મૈત્રી કરવા, એકબીજા પ્રત્યે મિત્ર ભાવ રાખવા માટે। કહે છે કહો શું મેળવી લેવું હશે મારે, તમારા હાથમાં તો કેટલું ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે, શું શું નથી હોતું તમારા હાથમાં। એટલે કહે છે કે હાથની લકીરોમાં, એટલે હાથમાં, તમારા નસીબમાં, તમારા કિસ્મતમાં, તમારા હાથમાં ધન, સત્તા, સંપત્તિ આ બધું જ છે, પરંતુ મારે કશું જોઈતું નથી, મારે ખાલી શું જોઈએ છે, તમારી મૈત્રી જોઈએ છે। એટલે કવિ અજાણ્યા માણસોને પણ મિત્ર બનાવીને તેની જોડે મૈત્રી બાંધવાનું કહે છે। એમનો ભાવ એવો છે કે આપણે બધા મળીને મૈત્રીપૂર્ણ વ્યવહાર કરીએ। તો કહે છે કે આ તમારા હાથમાં તો ઘણું બધું રહેલું છે, ધન, સત્તા, સંપત્તિ બધું જ રહેલું છે, પરંતુ મારે કશું જોઈતું નથી, મારે તો ખાલી તમારો હાથ જોઈએ છે, આવો આપણે બધા મળીને હાથ મેળવીએ। કહે છે મારે કશાનું કામ ના, ખાલી તમારો હાથ, ખાલી તમારો હાથ, ના ના આપણા આ બે ખાલી હાથમાં કેટલું છે। આપણને જોઈએ તો આપણા હાથ કેવા લાગે, ખાલી લાગે, પણ કવિ કહે છે હાથ ખાલી નથી, એમાં તો કેટલું બધું છે, કેટલું છુપાયેલું છે, આપણા બે હાથ જ ના હોય તો આપણે શું કરીએ। એટલે કહે છે કે હાથ દરેક કાર્ય કરે છે, સારા અને ખરાબ દરેક કાર્યમાં એ હાથ જ કરે છે, જો હાથ ના હોય તો આપણે કાર્ય કરી શકીએ નહીં। એટલે કવિ કહે છે કે સારું કાર્ય કરવું હોય તો પણ આ જ હાથ કરે છે, કોઈનું ખરાબ કાર્ય કરવું હોય, કોઈને મારવું હોય કે કોઈની ચોરી કરવી હોય તો પણ આ હાથ જ કરે છે, કોઈને ભલું કરવું હોય, કોઈને દાન આપવું હોય તો પણ કોણ કરે છે, આ હાથ એ કાર્ય કરે છે અને આ હાથમાં ઘણું બધું છુપાયેલું છે। ભલે આપણને જોતા તો આપણને લાગે કે હાથ ખાલી છે, પણ એ ખાલી નથી, એમાં ઘણું બધું છુપાયેલું છે। તો આપણે આગળ વાત કરીએ, આપણા હાથમાં ઉષ્મા અને તડકો અને તેના વડે આવો પરસ્પરના હૃદયના ભાવ
કહે છે તમારા હાથમાં તો ઉષ્મા અને થડકો છે કે જે કંપારી છે જે થડકો છે જે ઉષ્મા છે એ હાથમાં રહેલી છે અને કવિ કહે છે કે એના વડે જે હાથમાં ઉષ્મા અને થડકો છે એ હાથ આપણે મેળવીને ઉષ્મા ભર્યા હાથથી આપણે મૈત્રી વધારીએ અને કહે છે કે હૃદયના પરસ્પરના ભાવ કેળવીએ એકબીજા જોડે મિત્રતા બાંધીએ તો આપણને સામેના વ્યક્તિ વિશે ખબર પડે છે કે આ વ્યક્તિ કેવું છે અને કેવું હશે એના વિશે આપણે વિચારી શકીએ છીએ પણ એકવાર વ્યક્તિને જોઈને આપણે એના માટે કંઈ પણ વિચારી શકતા નથી જો આપણે એના કોન્ટેક્ટમાં આવીએ એની જોડે વાત કરીએ તો આપણને ખબર પડે છે કે આ વ્યક્તિના હૃદયના ભાવ કેવા છે અને આ વ્યક્તિ કેવો હશે એ આપણે સમજી શકીએ છીએ પણ મૈત્રી બાંધ્યા વગર નહીં એટલે કહે છે કે આવો આપણે મિત્રતા રાખીએ અને એકબીજાના હૃદયના ભાવ સમજીએ અને બિન આવડ સારું નથારું કેટલું કામ કરતા આપણા આ હાથ કેળવીએ અજાણ્યા છો ભલે કોઈ જુઓ આ હાથ લંબાવી કહું લાવો તમારો હાથ મેળવીએ કવિ કહે છે કે આ બે હાથ નઠારા કેટલાય ખરાબ કાર્ય પણ આ હાથથી થાય છે એટલે હાથ સારા કાર્ય પણ કરે અને ખરાબ પણ કરે તો કહે છે કે કોઈ જુઓ હાથ લંબાવી તમે અજાણ્યા છો મતલબ અજાણી કોઈ વ્યક્તિ હોય તેના જોડે પણ મિત્રતા બાંધવાનું કવિ કહે છે ભલે ને અજાણ્યા છો તમે એકવાર હાથ તો આપી જુઓ એટલે કે તમે એકવાર મિત્રતા તો બાંધી જુઓ પછી આપણે એકબીજાના હૃદયના ભાવને સમજીએ કે વ્યક્તિ કેવું છે એટલે કવિ આ કાવ્યમાં એ જ કહેવા માંગે છે કે આપણે બધા જોડે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ રાગ દ્વેષ મોહ માયા એવું નહીં રાખવું જોઈએ આપણને એમ કાં તો અજાણું વ્યક્તિ છે આપણા ક્લાસમાં પણ કોઈ નવો સ્ટુડન્ટ આવી જાય કે બીજી સ્કૂલમાંથી તો ઘણાને અજુગતું લાગતું હોય છે જલ્દી મિત્ર બનતા નથી પરંતુ એવું નહીં ભલે નહીં અજાણ્યો છે પણ આપણી જોડે આવ્યો છે ને આપણી ક્લાસમાં આવ્યો છે તો આપણે એને મિત્ર બનાવીએ અને જો એનામાં સારી વસ્તુ હોય સારા ગુણ હોય એ આપણે પ્રાપ્ત કરવાના અને જો આપણામાં કંઈક સારું છે તો એને પણ ફાયદો થશે તો કવિ કહે છે કે વધારે ને વધારે તમે મિત્રો બનાવો બધા જોડે દોસ્તીપૂર્ણ વ્યવહાર કરો તો આ કાવ્યનો મેઇન ભાવાર્થ એ જ છે કે એકબીજાનો હાથ પરસ્પર મેળવીને હૃદયના ભાવ કેળવવા અને હાથને એક નિમિત્ત બનાવી છે પણ હાથમાં ઘણું ધન સત્તા અને સંપત્તિ પણ છે એવું પણ કવિ કહે છે પરંતુ કવિ કહે છે બધું મારે જોઈતું નથી પરંતુ ખાલી મારે તમારો તો હાથ જોઈએ છે ભલે અજાણ વ્યક્તિ હોય પણ તેને તેની જોડે પણ સારો વ્યવહાર કરો એવું કવિ કહેવા માંગે છે થેન્ક યુ